એવરીવન, સ્વાગત છે તમારું મારી ચેનલ તેજસ ગુજરાતી કિચન ઓલ ઇન વનમાં. ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપીમાં છે ડુંગળીના ભજીયા. તમે આને ઓનિયન પકોડા પણ કહી શકો છો. તો ડુંગળીના ભજીયા મારા તો ફેવરેટ છે. ગરમ ગરમ ડુંગળીના ભજીયા બહુ સરસ લાગતા હોય છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો કે એક કઢાઈમાં મેં અહીંયા 2 મોટી ડુંગળી આ રીતના કટ કરી લીધી છે અને મેં 4 નંગ જેટલા લીલા મરચાં પણ એકદમ ઝીણા આની અંદર સમારી લીધા છે. ડુંગળીને આ રીતના ઊભી જ સ્લાઇસ કરવાની છે કે જેથી આપણા ભજીયા પ્રોપર બને. અને મેં અહીંયા ફ્રેશ ધાણા પણ એડ કર્યા છે. એકચ્યુઅલી ધાણા તમે અડધી વાટકી એડ કરશો તો પણ ચાલશે, પરંતુ મારી પાસે ધાણાનો સ્ટોક વધારે હતો એટલે મેં થોડા વધારે ધાણા એડ કર્યા છે. બાકી તમે અડધી વાટકી ધાણા એડ કરશો તો પણ ચાલશે ફ્રેન્ડ્સ. અને તમે જોઈ શકો છો કે મેં થોડીક ચપટી આની અંદર હિંગ એડ કરી છે. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન હળદર 1 ટેબલ સ્પૂન હળદર મેં એડ કરી છે. ત્યારબાદ મેં થોડોક અહીંયા મેં તમને બતાવવાનું રહી ગયું છે, મેં થોડો અજમો પણ આની અંદર એડ કર્યો હતો. ટુ ટેસ્ટ મીઠું પણ એડ કરી દીધું છે ફ્રેન્ડ્સ. ત્યારબાદ અહીંયા 1 ટેબલ સ્પૂન મેં કોર્નફ્લોર લીધો છે. જે કોર્નફ્લોર રેડીમેડ આવે છે એ લીધો છે જેથી ભજીયામાં બાઇન્ડિંગ સારું થાય. અને હવે હું અહીંયા ચણાનો લોટ એડ કરી રહી છું. ચણાના લોટમાં હું તમને એમ કહીશ કે જેવી રીતના તમારું ખીરું તમને એવું લાગે કે બહુ રની પણ નથી અને બહુ આમ કઠણ પણ નથી, એ પ્રમાણે તમારે લોટ એડ કરવાનો છે. એકદમ ઢીલું ખીરું નથી બનાવવાનું. જો ઢીલું ખીરું બનાવશું તો આપણા ભજીયા બરાબર ઉતરશે પણ નહીં. અને જો એકદમ બહુ લોટવાળું ખીરું બનાવીશું તો જાણે લોટ ખાટા હઈશું એવું લાગશે. એટલે તમારે ચેક કરી અને ચણાનો લોટ એડ કરવાનો છે. તમે જોઈ શકો છો કે મને એવું લાગ્યું કે હજુ ચણાનો લોટ એડ કરવાની જરૂર લાગે છે, તો મેં 1 ટેબલ સ્પૂન ફરીથી ચણાનો લોટ એડ કરી અને મારા ખીરાને હું સરસ રીતના હલાવી રહી છું, એક વેલ મિક્સ આપી રહી છું. ત્યારબાદ જ્યારે સરસ રીતના તમે જોઈ શકો છો કે મારું ખીરું રેડી થઈ ગયું છે. અને આપણે 10 મિનિટ જેટલો રેસ્ટ આપીશું. તરત ને તરત તો ભજીયાને આપણે ઉતારી દઈએ, તો ઢાંકી અને 10 મિનિટ્સ જેટલો મિનિમમ તમે રેસ્ટ આપો અને ત્યાં સુધી તમે સ્લો ગેસ પર તમારું તેલ ગરમ કરવા કઢાઈમાં મૂકી શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે લાસ્ટમાં જ્યારે મારે ભજીયા ઉતારવાનો ટાઈમ આવ્યો તો મેં અહીંયા એકદમ થોડોક ખારો એડ કર્યો છે અને 1 મોટી ચમચી ગરમ તેલ એડ કર્યું છે. એવું કહેવાય છે કે ગરમ તેલ આપણે જ્યારે લાસ્ટમાં એડ કરીએ તો આપણા ભજીયા પોચા થતા હોય છે, સોફ્ટ થતા હોય છે. મમ્મી એવું કહેતી હોય છે, તો મમ્મી જોડેથી મેં આ શીખ્યું છે અને હું દરેક ભજીયામાં લાસ્ટમાં ગરમ તેલ એડ કરું જ છું. એ ડુંગળીના ભજીયા હોય કે બટાકાના હોય કે પછી લીલા લસણના ભજીયા હોય ફ્રેન્ડ્સ. તો હવે તમે જોઈ શકો છો કે મેં અહીંયા પહેલેથી જ કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું ગેસ ઓન કરીને. હવે હું ભજીયા મારા ઉતારી દઈશ. તો ડુંગળીના ભજીયા તમે જોઈ શકો છો કે એકદમ રફલી જ આપણે એવી રીતના જોઈને નહીં, પણ આમ જેમ તેમ તમારે કઢાઈમાં પાથરી દેવાના છે, છૂટા પાથરી દેવાના છે. બસ એની જાતે સરસ રીતના કૂક થઈ જશે. સ્લો ટુ મીડિયમ ગેસ અહીંયા રાખવાનો છે. આપણે ડુંગળીના ભજીયા ગોલ્ડન બ્રાઉન કલરના થઈશું. ડુંગળીના ભજીયા ગોલ્ડન બ્રાઉન કલરના કરીશું. એક વખત આગળથી ચડી જશે, ત્યારબાદ મેં એને ટર્ન પણ કરી લીધા છે, પાછળ ફેરવી લીધા છે અને પછી ગોલ્ડન બ્રાઉન થશે એટલે આપણે આ ભજીયાને એક થાળીમાં લઈ પણ લઈશું. ગરમ ગરમ ડુંગળીના ભજીયા એન્ડ ચાય બહુ જ ટેસ્ટી કોમ્બિનેશન છે. એક બાજુ મારી ચા પણ બને છે ફ્રેન્ડ્સ. તો ગરમ ગરમ ડુંગળીના ભજીયા તો મને એવું લાગે છે ભાગ્યે જ કોક હશે જેને ડુંગળીના ભજીયા ના ભાવતા હોય. હવે હું બીજી વખત પણ તમને બતાવી રહી છું. અહીંયા જે મારી નાની મમરી છે કાઢવાની રહી ગઈ છે ફ્રેન્ડ્સ. તો બીજી વખત હું ડુંગળીના ભજીયા ઉતારી રહી છું. એકદમ એને રફલી જે તમારે કઢાઈમાં એડ કરવાના છે. અને જે લોકો કુકિંગમાં નવા હોય એ લોકોને હું ખાસ સલાહ આપીશ કે એ લોકો ચમચીનો યુઝ કરે, કારણ કે આ જે તળવાનું કામ હોય છે એ બહુ ડિફિકલ્ટ હોય છે. બહુ જ ધ્યાન રાખવું પડતું હોય છે કે આપણને લાગી ના જાય, આપણે ડજાઈ ના જઈએ, કારણ કે આમાં પ્રેક્ટિસની જરૂર હોય છે ફ્રેન્ડ્સ. એટલે જે લોકો નવા હોય કુકિંગમાં એ ચમચીનો યુઝ કરશે તો પણ ચાલશે, એમના ભજીયા સારા જ થશે.
અહીંયા એક ટીપ આપીશ કે જ્યારે બી આપણે ચણાના લોટના ભજીયા કરીએ, કોઈ બી ભજીયા કરીએ તો ગેસમાં કંઈ ટપકું પડી જતું હોય છે, આજુબાજુ કંઈ ગંદુ થઈ જતું હોય છે, ફટાફટ એને ભીના કપડાથી લૂસી દેશું તો એ જતું રહેશે ફ્રેન્ડ્સ. અને તમે જોઈ શકો છો કે મેં મારા ભજીયા બનાવી દીધા છે અને હું તમને બતાવી પણ રહી છું. હવે આપણે એને સર્વ પણ કરી દઈશું. તો ભજીયા હોય અને લીલા મરચાં ના હોય તો કામ ચાલે જ નહીં, તો મેં લીલા મરચાં પણ સાથે તળી દીધા હતા. તો આ છે મારા ડુંગળીના ભજીયા. તમે આને ઓનિયન પકોડા પણ કહી શકો છો. મને યાદ છે કે પાટણ સાઈડે આને પકોડા કહેતા હોય છે. તો આ છે ડુંગળીના ભજીયા. આઈ હોપ તમને મારી આ રેસીપી પસંદ આવી હશે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને ફરી મળીએ એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.